લાસ્ટલી વાલ્વ્યુલર હાર્ટ ડિઝીઝ જે છે તે જોયું જેમાં વાલ્વ્સ જે છે એ ફૂલ્લી ક્લોઝ ના થઈ શકે ઓર ફૂલ્લી ઓપન ના થઈ શકે, કમ્પ્લીટલી ક્લોઝ નહીં થાય ઓર કમ્પ્લીટલી ઓપન નહીં થાય. એના લીધે સ્ટેનોસિસ ઓર ઇન્સફિશિયન્સી જે છે ક્લાયન્ટમાં પ્રેઝન્ટ હશે. ટાઈપ્સ જે છે એમાં માઇટ્રલ સ્ટેનોસિસ, માઇટ્રલ ઇન્સફિશિયન્સી, માઇટ્રલ વાલ્વ પ્રોલેપ્સ, aortic stenosis, aortic insufficiency, aortic valve disorders, then tricuspid valve disorders, pulmonary valve disorders. Repair procedures હશે, so એમાં percutaneous balloon valvuloplasty and mitral annuloplasty, commissurotomy or valvotomy, and valve replacement procedure. Two types છે valve replacement જે છે એમાં two methods થી થઈ શકે. prosthetic valve જે છે mechanical prosthetic valve જે છે place કરવામાં આવે, which are durable, and bioprosthetic valves કે એમની durability જે છે એટલી બધી long time સુધી durability જે છે નહીં હોય. Client instructions following heart replacement જે છે lastly જોયું હતું. Now next જે છે cardiomyopathy. Cardiomyopathy is a subacute or chronic disorder of heart muscle. કાર્ડિયોમાયોપેથી જે છે એ બી વન ઓફ ધ કોમ્પ્લિકેશન્સમાં આપણે આગળ જોયું હતું કે કેટલીક કન્ડિશન જે છે એની લીધે કોમ્પ્લિકેશન્સમાં કાર્ડિયોમાયોપેથી પ્રેઝન્ટ હોય છે. કાર્ડિયોમાયોપેથી જે છે એ ક્રોનિક ડિસઓર્ડર છે ઓર સબએક્યુટ ડિસઓર્ડર છે જે હાર્ટ મસલ્સ હશે એની અંદર જે છે એ પ્રેઝન્ટ હશે. નાઉ ટ્રીટમેન્ટ ઇઝ પેલિએટિવ, not curative, and the client needs to deal with numerous lifestyle changes and shorten lifespan. ટ્રીટમેન્ટ જે છે એ પેલિએટિવ છે. ઇટ મીન્સ કે તમે જે સિમ્ટમ્સ જે છે એને ટ્રીટ કરી શકો છો ઓર સિમ્ટમ્સ જે છે એને કંટ્રોલમાં રાખી શકો છો, બટ ટ્રીટમેન્ટ જે છે ક્યોરેટિવ નથી. તમે એનું કોઈ પર્ટિક્યુલર ટ્રીટમેન્ટ નથી કે ડિઝીઝ જે છે ક્યોર થઈ જાય. ક્લાયન્ટ નીડ્સ હશે, ક્લાયન્ટ હશે તો જનરલી એમની નીડ્સની અંદર એમની લાઇફસ્ટાઇલ ચેન્જીસ આવશે, તો એની સાથે ડીલ કરવું જે છે એ થોડું ક્લાયન્ટ માટે ટફ પડી જશે. તો એડજસ્ટમેન્ટ કરવું પડશે લાઈફ ટાઈમ સુધી. લાઇફસ્ટાઇલ ચેન્જીસ હશે, ન્યુમરસ લાઇફસ્ટાઇલ ચેન્જીસને ફોલો કરવા પડશે, એન્ડ લાઈફ સ્પેન જશે એમનો શોર્ટ થઈ જશે, બિકોઝ કાર્ડિયોમાયોપેથી ઇઝ કન્ડિશન કે જેમાં ટ્રીટમેન્ટ જશે પેલિએટિવ હશે, નોટ ક્યોરેટિવ. કાર્ડિયોમાયોપેથી જશે તો એના ટાઈપ્સ છે, એના અલગ અલગ ક્લાસિફાઈ કરવામાં આવ્યા છે અને એના બેઝ પર એના સિમ્ટમ્સ એન્ડ ટ્રીટમેન્ટ છે. નાઉ ફર્સ્ટ ઇઝ ડાયલેટેડ કાર્ડિયોમાયોપેથી. પેથોફિઝિયોલોજી જે છે એની ડાયલેટેડ કાર્ડિયોમાયોપેથી. ફાઇબ્રોસિસ ઓફ માયોકાર્ડિયમ એન્ડ એન્ડોકાર્ડિયમ. જે માયોકાર્ડિયમ જે છે અને એન્ડોકાર્ડિયમ જે છે બંને લેયર જે છે એમાં ફાઇબ્રોસિસ થશે. ડાયલેટેડ ચેમ્બર્સ જે છે એમનો જે શેપ હોય છે એની જે છે એની જે ચેન્જીસ જોવા મળશે. ચેમ્બર્સ જે છે ડાયલેટ થશે. Mural wall thrombi prevalent. Then in hypertrophic cardiomyopathy, two subtypes માં જે છે hypertrophic cardiomyopathy divide થાય છે. Non-obstructed hypertrophic cardiomyopathy and obstructed hypertrophic cardiomyopathy. Non-obstructed myopathy જે છે એમાં hypertrophy of valves, hypertrophied septum, and relatively small chamber size. Dilated cardiomyopathy જે છે, સો ડાયલેટેડ છે એના પરથી યાદ રાખવાનું કે જે ચેમ્બર્સ જે છે ડાયલેટ થશે, એનું જે શેપ જે છે એ ચેન્જ થઈને ડાયલેશન થશે. એન્ડ નોન ઓબ્સ્ટ્રક્ટેડ જે છે એમાં હાઇપરટ્રોફી જે છે પ્રેઝન્ટ હશે. હાઇપરટ્રોફી ઓફ વોલ્સ, જે વોલ જે છે એના જે સેલ્સ જે છે એમાં હાઇપરટ્રોફી થશે. હાઇપરટ્રોફી સેપ્ટમ, એન્ડ રિલેટિવલી જે હાઇપરટ્રોફી થવાના લીધે ઇટ મીન્સ કે જે લાર્જ જે છે વોલ્સ ને બધું થશે, સો એના લીધે જે ચેમ્બર્સ જે છે એની સાઇઝ સ્મોલ થઈ જશે, બિકોઝ જે વોલ્સ જે છે એ થીક થઈ ગયા હશે એન્ડ જે સ્પેસ જે છે બધું વોલ્સ જે છે એ જ રોકી લેશે. ચેમ્બર્સ જે છે એના માટે સ્પેસ નહીં રહે. એટલે હાઇપરટ્રોફી ઓફ વોલ્સ પ્રેઝન્ટ હશે, હાઇપરટ્રોફી સેપ્ટમ, and a relatively small number chamber size જે છે present હશે. In obstructed hypertrophic cardiomyopathy, same as for non-obstructed except for obstruction of left ventricular outflow tract associated with the hypertrophied septum and mitral valve incompetency. સેમ જે છે જેમ નોન ઓબ્સ્ટ્રક્ટેડ કાર્ડિયોમાયોપેથીમાં હતું કે હાઇપરટ્રોફી જે છે પ્રેઝન્ટ હોય છે, તો જે વોલ્સ જે છે એની હાઇપરટ્રોફી થશે. એક્સેપ્શનલ જે છે એમાં લેફ્ટ વેન્ટ્રિક્યુલર આઉટફ્લો જે છે એમાં ઓબ્સ્ટ્રક્શન થશે.
બિકોઝ જે સેપ્ટમ જે છે એની હાઇપરટ્રોફીના લીધે એન્ડ માઇટ્રલ વાલ્વ જે છે એની ઇનકમ્પિટન્સીના લીધે જે ઓબ્સ્ટ્રક્શન જે છે એ ક્રિએટ થશે. તો નોન ઓબ્સ્ટ્રક્ટેડ જે છે એમાં કોઈ ઓબ્સ્ટ્રક્શન ક્રિએટ નહીં થાય, જસ્ટ હાઇપરટ્રોફી ઓફ વોલ એન્ડ સેપ્ટમ હશે એન્ડ ચેમ્બર જે છે સ્મોલ થશે. ઇન ઓબ્સ્ટ્રક્ટેડ હાઇપરટ્રોફિક કાર્ડિયોમાયોપેથી ઓબ્સ્ટ્રક્શન જે છે એ પ્રેઝન્ટ હશે, અધરવાઇઝ જેટલા બી વોલ જે છે સેપ્ટમ જે છે એનું હાઇપરટ્રોફી તો સેમ જે છે પ્રેઝન્ટ હશે, બટ ઓબ્સ્ટ્રક્શન જે છે એ ક્રિએટ થશે બિકોઝ સેપ્ટમ જે છે એની હાઇપરટ્રોફી થવાના લીધે એન્ડ માઇટ્રલ વાલ્વ ઇનકમ્પિટન્સીના લીધે. એન્ડ લાસ્ટ જે છે રિસ્ટ્રિક્ટિવ કાર્ડિયોમાયોપેથી mimics constrictive pericarditis. Fibrous walls cannot expand or contract. Chambers narrow and emboli common. જે કોન્સ્ટ્રિક્ટિવ પેરિકાર્ડાઇટિસ જે છે સેમ એના જેવી કન્ડિશન હશે, એને જ જે છે ફોલો કરશે ઓર સેમ એના જેવી મિમિક્રી કરવાનું ટ્રાય કરશે. સો રિસ્ટ્રિક્ટિવ કાર્ડિયોમાયોપેથી જે છે સેમ કન્સ્ટ્રક્ટિવ પેરિકાર્ડાઇટિસ હશે એના જેવું થશે. વોલ્સ જે છે એ ફાઇબ્રોસ થશે, ફાઇબ્રોસિસ હશે વોલ્સની અંદર. એન્ડ ફાઇબ્રોસિસ થયું વન્સ મસલ્સ જે છે ફાઇબ્રોસિસ થાય એટલે એની ઇલાસ્ટિસિટી જે છે જે એક્સપાન્ડ અને કોન્ટ્રેક્શન થવા માટેની જે ઇલાસ્ટિસિટી જે છે એ બધી લોસ થઈ જશે. સો ફાઇબ્રોસ વોલ કેન નોટ એક્સપાન્ડ ઓર કોન્ટ્રેક્ટ. ચેમ્બર્સ નેરો એન્ડ એમ્બોલાઈ કોમન. ચેમ્બર્સ જે છે ફાઇબ્રોસિસના લીધે નેરો થઈ જશે એન્ડ ચેમ્બોલાઈ જે છે કોમન હશે. એમ્બોલિઝમ જે છે ફોર્મેશન થવાના જે છે કન્ડિશનમાં કોમન હશે. સો કાર્ડિયોમાયોપેથી જે છે મેઇનલી જે છે 3 ટાઈપ્સ. ડાયલેટેડ કાર્ડિયોમાયોપેથી જેમાં ડાયલેશન થશે, ડાયલેટેડ ચેમ્બર્સ પ્રેઝન્ટ હશે એન્ડ ફાઇબ્રોસિસ ઓફ માયોકાર્ડિયમ એન્ડ એન્ડોકાર્ડિયમ હશે. Now hypertrophic cardiomyopathy divides into 2 subtypes, non-obstructed and obstructed. Non-obstructed hypertrophy of walls, septum and chamber size જે છે સ્મોલ થઈ જશે. એનો ઓબ્સ્ટ્રક્ટેડ જે છે સેમ જે છે નોન ઓબ્સ્ટ્રક્ટેડ જે છે એમાં જ એ જ રીતે જે છે પેથોફિઝિયોલોજી જે છે ફોલો થાય, બટ એક્સેપ્શનલ જે છે એમાં એ હશે કે ઓબ્સ્ટ્રક્શન જે છે ક્રિએટ થશે. એન્ડ રિસ્ટ્રિક્ટિવ કાર્ડિયોમાયોપેથી મિમિક્સ કોન્સ્ટ્રિક્ટિવ પેરિકાર્ડાઇટિસ. જે વોલ્સ જે છે એમાં ફાઇબ્રોસિસ થશે. સો ફાઇબ્રોસિસ વાળી વોલ્સ જે છે એ એક્સપાન્ડ એન્ડ કોન્ટ્રેક્ટ નહીં થઈ શકે, ચેમ્બર્સ નેરો થઈ જશે એન્ડ એમ્બોલાઈ ફોર્મેશન જે છે કોમન હશે. Now, sign and symptoms of dilated cardiomyopathy: fatigue and weakness, heart failure, left-sided heart failure જે છે ક્લાયન્ટમાં પ્રેઝન્ટ હશે, Dysrhythmias or heart block. હાર્ટ રિધમ જે છે એની અંદર જે છે ચેન્જીસ થશે, Dysrhythmias પ્રેઝન્ટ હશે ઓર મે બી હાર્ટ બ્લોક જે છે એના સાઇન એન્ડ સિમ્ટમ્સ તમને જોવા મળે. સિસ્ટમિક ઓર પલ્મોનરી એમ્બોલાઈ, એમ્બોલિઝમ એમ્બોલાઈ ફોર્મેશન થશે અને એના લીધે પલ્મોનરી એમ્બોલિઝમ થવાના ચાન્સીસ છે ઓર સિસ્ટમિક એમ્બોલિઝમ જે છે પ્રેઝન્ટ હોય. S3 અને S4 ગેલોપ્સ. સો જે S3 સાઉન્ડ જે છે સંભળાય અને S4 સાઉન્ડ જે છે સંભળાય. S1 S2 ઇઝ નોર્મલ એન્ડ S3 સમટાઈમ્સ કેટલાક ક્લાયન્ટ્સમાં નોર્મલ હોય છે, બટ S3 એન્ડ S4 બોથ જો સાઉન્ડ સંભળાય તો એ જે છે એ એબનોર્મલ સાઉન્ડ છે. સાઇન એન્ડ સિમ્ટમ્સ જે છે એમાં S3 અને S4 સાઉન્ડ સંભળાશે. મોડરેટ ટુ સિવિયર કાર્ડિયોમેગાલી. જે કાર્ડિયાક મસલ્સ જે છે સ્ટ્રેચ થશે, તો જે હાર્ટ જે છે એનું એનલાર્જમેન્ટ થશે ડાયલેશન થવાના લીધે. તો મોડરેટ ટુ સિવિયર કાર્ડિયોમેગાલી જે છે ક્લાયન્ટના સાઇન એન્ડ સિમ્ટમ્સમાં જે છે આઈડેન્ટિફાઈ થશે બિકોઝ ડાયલેટેડ કાર્ડિયોમાયોપેથી છે. જે મસલ્સ જે છે હાર્ટ વોલના એ સ્ટ્રેચ થશે એન્ડ ડાયલેટ થશે. ચેમ્બર્સ છે વધારે જે છે એની સાઇઝ સ્પેસ જે છે ઇન્ક્રીઝ થઈ જશે. સાઇન એન્ડ સિમ્ટમ્સ ઓફ ડાયલેટેડ કાર્ડિયોમાયોપેથી: ફટીગ, વીકનેસ પ્રેઝન્ટ હશે પ્લસ હાર્ટ ફેલિયર, ડિસ્રિથેમિયાસ ઓર હાર્ટ બ્લોક, સિસ્ટમિક ઓર પલ્મોનરી એમ્બોલાઈ, S3 S4 gallops and moderate to severe cardiomegaly. Now, treatment for dilated cardiomyopathy: symptomatic treatment of heart failure. જે બી સિમ્ટમ્સ જે છે એના બેઝ પર ટ્રીટમેન્ટ પ્રોવાઈડ કરવામાં આવે. જે હાર્ટ ફેલિયર જે છે એના સિમ્ટમ્સ જે છે એને રિલીવ કરવામાં આવે. વેઝોડાયલેટર્સ પ્રોવાઈડ કરવામાં આવશે. કંટ્રોલ ઓફ ડિસ્રિથેમિયાસ પ્રેઝન્ટ છે તો જે હાર્ટ રિધમ જે છે એને કંટ્રોલ કરવામાં આવે. એન્ડ સર્જરી, હાર્ટ ટ્રાન્સપ્લાન્ટેશન મે બી લાસ્ટલી જે છે પરફોર્મ કરી શકાય. હવે નોન ઓબ્સ્ટ્રક્ટેડ કાર્ડિયોમાયોપેથી સાઇન એન્ડ સિમ્ટમ્સ જે છે ડિસ્ફિનિયા, ડિફિકલ્ટી ઇન બ્રીથિંગ, એન્જાઇના, ચેસ્ટ પેન જે છે પ્રેઝન્ટ હશે. ફટીગ, સિન્કોપ, પાલ્પિટેશન્સ, માઇલ્ડ કાર્ડિયોમેગાલી. કાર્ડિયોમેગાલી જે છે પ્રેઝન્ટ હશે બટ માઇલ્ડ કાર્ડિયોમેગાલી હશે.
એટલે કે હાર્ટ જે છે એનું એન્લાર્જમેન્ટ હશે બટ માઇલ્ડ જે છે એ પ્રેઝન્ટ હશે. એસ ફોર ગેલોપ્સ, વેન્ટિક્યુલર ડિસરિધેમિયાસ, સડન ડેથ કોમન જે હશે જે ક્લાયન્ટ જે છે જેમાં નોન ઓબ્સ્ટ્રક્ટેડ કાર્ડિયોમાયોપેથી જ હશે પ્રેઝન્ટ. સો વેન્ટિક્યુલર ડિસરિધેમિયાસ થવાના ચાન્સીસ છે, સડનલી ડેથ જે છે થવાના ચાન્સીસ છે, હાર્ટ ફેલિયર. Obstructed cardiomyopathy, same as for non-obstructed except with mitral regurgitation murmur because mitral valve જે છે એની incompetency present હશે and because of mitral incompetency mitral valve regurgitation જે છે ક્લાયન્ટમાં જોવા મળશે. સો સેમ જેટલા સિમ્ટમ્સ છે નોન ઓબ્સ્ટ્રક્ટેડ કાર્ડિયોમાયોપેથીમાં એ જ સિમ્ટમ્સ ઓબ્સ્ટ્રક્ટેડ કાર્ડિયોમાયોપેથીમાં હશે બટ mitral valve જે છે regurgitation જે છે present હશે and atrial fibrillation જે છે sign and symptomsમાં present હશે. Now, treatment for hypertrophic cardiomyopathy for both non-obstructed and obstructed, symptomatic treatment first આવશે કે જે બી symptoms છે એને ટ્રીટ કરો. ફોર એક્ઝામ્પલ કે ડિફિકલ્ટી ઇન બ્રીથિંગ હોય, એન્જાઇના હોય તો એ સિમ્ટમ્સ જે છે એના બેઝ પર ટ્રીટમેન્ટ પ્રોવાઈડ કરવાની. બીટા બ્લોકર્સ, કન્વર્ઝન ઓફ એટ્રિયલ ફિબ્રિલેશન, surgery, ventriculomyotomy or muscle resection with mitral valve replacement. So ventriculomyotomy में भी perform કરવામાં આવે, મે બી મસલ જે છે એ રિસેક્શન કરી એન્ડ mitral valve જે છે એને રિપ્લેસ બી કરી શકાય. Digoxin, nitrates and other vasodilators contraindicated with the obstructed form. જો obstructed form હશે, obstructed cardiomyopathy present હોય તો એવા ક્લાયન્ટ્સમાં digoxin જે છે, nitrates and other vasodilators કે જે ડાયલેશન જે છે જેમાં હેલ્પફુલ થાય એવા જેટલા બી મેડિકેશન જે છે કોન્ટ્રાઇન્ડિકેટેડ છે ઇન ઓબ્સ્ટ્રક્ટેડ કાર્ડિયોમાયોપેથી. નાઉ લાસ્ટ ક્લાસિફિકેશન restrictive cardiomyopathy. સાઇન એન્ડ સિમ્ટમ્સ જે છે એમાં dyspnea and fatigue, heart failure, રાઇટ સાઇડ હાર્ટ ફેલિયર જે છે અહીંયા પ્રેઝન્ટ હશે. જે ડાયલેટેડ કાર્ડિયોમાયોપેથી હતું એમાં લેફ્ટ સાઇડે હાર્ટ ફેલિયર હતું. ઇન restrictive cardiomyopathy right sided heart failure, mild to moderate cardiomegaly, S3 and S4 gallops, heart block and emboli formation જે છે present હશે. Our treatment is supportive treatment of symptoms, treatment of hypertension, conversion from dysrhythmias and exercise restriction જે છે હશે. Emergency treatment of acute pulmonary edema because emboli formation થશે. So એના લીધે other sign and symptoms or complications present હશે. એમાં pulmonary edema present હોય તો emergency treatment પ્રોવાઈડ કરવામાં આવશે. સો કાર્ડિયોમાયોપેથી જે મસલ્સ હશે હાર્ટના એ જે છે એની અંદર એના ચેન્જીસ જોવા મળશે. ટ્રીટમેન્ટ ઇઝ પેલિએટિવ નોટ ક્યોરેટિવ. ટાઈપ્સ જે છે એમાં ડાયલેટેડ કાર્ડિયોમાયોપેથી, ડાયલેટેડ ચેમ્બર્સ હશે, મસલ્સ હશે એમાં ફાઇબ્રોસિસ હશે એટલે માયોકાર્ડિયમ એન્ડોકાર્ડિયમ લેયરમાં ફાઇબ્રોસિસ જોવા મળશે. હાઇપરટ્રોફિક કાર્ડિયોમાયોપેથી ઓબ્સ્ટ્રક્ટેડ એન્ડ નોન ઓબ્સ્ટ્રક્ટેડ, ઓબ્સ્ટ્રક્ટેડ એન્ડ ઓબ્સ્ટ્રક્ટેડ બંને જે છે એમાં હાઇપરટ્રોફી જે છે પ્રેઝન્ટ હશે. જે મસલ સેલ વોલ્સ જે છે પ્લસ જે હાર્ટની વોલ્સ જે છે એમાં હાઇપરટ્રોફી થશે પ્લસ સેપ્ટમ જે છે એમાં હાઇપરટ્રોફી પ્રેઝન્ટ હશે. ઓબ્સ્ટ્રક્ટેડ કાર્ડિયોમાયોપેથી જે છે એમાં એક્સેપ્શનલ જે છે એ હશે કે ઓબ્સ્ટ્રક્શન ક્રિએટ થશે બીકોઝ લેફ્ટ વેન્ટ્રિક્યુલર આઉટફ્લો ટ્રેક જે છે એ જે હાઇપરટ્રોફી ઓફ સેપ્ટમ્સ હશે એની સાથે એસોસિએટેડ હશે એન્ડ માઇટ્રલ વાલ્વ ઇન્કમ્પિટન્સી હશે પ્રેઝન્ટ. રિસ્ટ્રિક્ટિવ કાર્ડિયોમાયોપેથી ફાઇબ્રોઝ વોલ જે છે પ્રેઝન્ટ હશે. સો એ વોલ્સ એવી છે કે જે એક્સપાન્ડ નહીં થઈ શકે ઓર કોન્ટ્રેક્ટ નહીં થઈ શકે. એમ્બોલાઈ ફોર્મેશન ઇઝ કોમન ઇન રિસ્ટ્રિક્ટિવ કાર્ડિયોમાયોપેથી. સાઇન એન્ડ સિમ્ટમ્સ એન્ડ ટ્રીટમેન્ટ ફોર જેટલા બી ક્લાસિફિકેશન જશે એમાં ડાયલેટેડ કાર્ડિયોમાયોપેથી જે છે એના માટેના સાઇન એન્ડ સિમ્ટમ્સ એન્ડ ટ્રીટમેન્ટ. નોન ઓબ્સ્ટ્રક્ટેડ એન્ડ ઓબ્સ્ટ્રક્ટેડ કાર્ડિયોમાયોપેથી સેમ સિમ્ટમ્સ જે છે પ્રેઝન્ટ હશે બટ ઓબ્સ્ટ્રક્ટેડ કાર્ડિયોમાયોપેથી જે છે એમાં એક્સેપ્શનલની અંદર માઇટ્રલ વાલ્વ રિગર્જિટેશન, મર્મર સાઉન્ડ સંભળાશે and atrial fibrillation present હશે. Restrictive cardiomyopathy and treatment for restrictive cardiomyopathy. Next is vascular disorders. Vascular disorders જેમાં generally venous thrombosis જે છે જે blood vessels જે છે એની સાથે related હશે. જેટલા બી vascular disorders જે છે venous thrombosis, thrombus can be associated with an inflammatory process. Venous thrombosis જે છે જેમાં થ્રોમ્બસ ફોર્મેશન થાય છે થ્રોમ્બસ બી એસોસિએટેડ હશે ઇન્ફ્લેમેટરી પ્રોસેસના લીધે થ્રોમ્બસ ફોર્મેશન જોવા મળે.
When a thrombus develops, inflammation occurs, thickening the vein wall and leading to embolization. So thrombus છે develop થશે and because of thrombus development inflammation જોવા મળશે and wall veins છે એની wall thick થશે. વેનની wall thick થવાને લીધે embolization જે છે ગ્લેન્ડમાં present હશે. So vascular disorders જેટલા બી vessels હોય છે એમાં કયા disorders હોય છે એમાં first જે છે venous thrombosis. Thrombus જે છે એ related હશે related to inflammatory process હશે because thrombus develop થશે then after inflammation present હશે જે વેઇન્સ છે એની વોલ થીક થશે એન્ડ લાસ્ટલી એમ્બોલાઇઝેશન થશે જે બી પેથવે જે છે એમાં ઓબ્સ્ટ્રક્શન ક્રિએટ કરશે. Types of venous thrombosis. First is thrombophlebitis. Thrombus associated with vein inflammation. Phlebitis means કે inflammation in vein and thrombophlebitis means કે thrombus છે present છે. Thrombus is associated with vein inflammation. Phlebothrombosis, thrombus without vein inflammation. Phlebothrombosis જે છે એમાં thrombus formation હશે but vein inflammation નહીં હોય. Phlebitis, vein inflammation associated with invasive procedures such as IV lines. Phlebitis જે છે એ complications ની અંદર present હોય છે જ્યારે IV lines જે છે આપણે insertion કરતા હોઈએ છે તો એનું જે આખું એક ચેકલિસ્ટ જેવું હોય છે. આઈવી ઇન્સર્શન કર્યા પછી તમારે જે છે ચેક કરતા રહેવાનું એ અસેસમેન્ટ જે છે પરફોર્મ કરવું પડે. આઈવી ઇન્સર્શન જે છે એમાં ફ્લેબાઇટિસ પ્રેઝન્ટ છે કે નહીં, ઇન્ફ્લામેશન છે કે નહીં, રેડનેસ ટેન્ડરનેસ છે કે નહીં ચેક કરતું રહ્યું છે. અહીંયા આપણે એવું કહીએ છીએ શોર્ટમાં કે આઈવી આઉટ છે. સો એટલા માટે ચેક કરીએ છીએ કે ફ્લેબાઇટિસ થયું છે કે નહીં ક્લાયન્ટમાં એ અસેસ કરી શકીએ. સો ફ્લેબાઇટિસ એટલે શું? જે વેન ઇન્ફ્લામેશન જે છે પ્રેઝન્ટ હશે બટ બીકોઝ ઓફ ઇન્વેઝિવ પ્રોસિજર્સ સચ એઝ આઈવી લાઇન્સ. Deep vein thrombophlebitis, more serious than superficial thrombophlebitis because of the risk for pulmonary embolism. Deep vein thrombophlebitis જે છે એ more serious condition છે because જે superficial thrombophlebitis જે છે એના કરતા condition જે છે વધારે severe હશે કેમ કે pulmonary embolism થવાના risk જે છે વધારે હશે deep vein thrombophlebitis જે છે એમાં. So venous thrombosis types the schema thrombophlebitis, thrombus associated with vein inflammation, phlebothrombosis, thrombus without vein inflammation, phlebitis, vein inflammation associated with invasive procedures such as IV lines, deep vein thrombosis, the thrombophlebitis, more serious than a superficial thrombophlebitis because of the risk for pulmonary embolism. જે થ્રોમ્બસ ફોર્મેશન થાય છે એની લીધે એમ્બોલાઈ ફોર્મેશન થશે એન્ડ એના લીધે જે છે જે થ્રોમ્બસ ફોર્મ થયું છે એ પલ્મોનરી સિસ્ટમમાં એન્ટર થઈને પલ્મોનરી એમ્બોલિઝમ મે બી કોઝ કરી શકે છે તો એના રિસ્ક જે છે વધારે હશે ડીપ વેન થ્રોમ્બોફ્લેબાઇટિસ જે છે એમાં. રિસ્ક ફેક્ટર્સ ફોર થ્રોમ્બસ ફોર્મેશન જે છે એના માટેના કયા કયા રિસ્ક ફેક્ટર્સ છે? ફર્સ્ટ ઇઝ વેનસ સ્ટેસિસ ફ્રોમ વેરિકોઝ વેન્સ, હાર્ટ ફેલિયર, ઇમોબિલિટી. વેનસ સ્ટેસિસ એટલે ઇટ મીન્સ કે જે વેનસ સર્ક્યુલેશન જે છે એ જે સર્ક્યુલેટ થવું જોઈએ બ્લડ જે છે સર્ક્યુલેટ નહીં થાય સો એના લીધે જે છે એ જે બ્લડ સપ્લાય જે છે ત્યાં જે છે સ્ટીલ રહેશે. વેનસ સ્ટેસિસ જે છે પ્રેઝન્ટ હશે. સો જનરલી જે વેરિકોઝ વેન વાળા ક્લાયન્ટ હોય, હાર્ટ ફેલિયર વાળા ક્લાયન્ટ ઓર ઇમોબિલિટી વાળા ક્લાયન્ટ જે છે એના લીધે વેનસ સ્ટેસિસ જોવા મળે બીકોઝ ઓફ દેટ થ્રોમ્બસ ફોર્મેશન થવાના ચાન્સીસ છે. Hypercoagulability disorders. Hypercoagulability disorders જે છે એવા ડિસઓર્ડર્સ છે કે બહુ જલ્દીથી જે છે ક્લોટ ફોર્મેશન થઈ જાય. જલ્દીથી ક્લોટ ફોર્મેશન થશે તો થ્રોમ્બસ ફોર્મેશન થઈ જશે. થ્રોમ્બસ ફોર્મેશન થવાના પછી જે છે સર્ક્યુલેટ થવાના ચાન્સીસ છે ઓર એજ પ્લેસ પર ઓબ્સ્ટ્રક્શન ક્રિએટ કરવાના ચાન્સીસ છે. સો એવા ડિસઓર્ડર્સ કે જેમાં જે કોએગ્યુલેશન જે છે બહુ જલ્દી થઈ જતું હોય, હાઇપરકોએગ્યુલેબિલિટી જે છે એવા ડિસઓર્ડર્સ. Injury to the venous wall from IV injections, administration of vessels, irritants, chemotherapy, hypertonic solutions. જે venous wall જે છે એમાં કોઈ ઇન્જુરી થઈ ફ્રોમ IV injection જે છે એ પ્રોવાઈડ કરતા હતા એન્ડ એના લીધે જે વેઇન જે છે એની વોલ્સમાં ઇન્જુરી થઈ ઓર એડમિનિસ્ટ્રેશન ઓફ વેસલ ઇરિટન્ટ્સ એવી મેડિકેશન કોઈ પ્રોવાઈડ કરી કે જેનાથી જે વેસલ વોલ્સ જે છે એમાં ઇરિટેશન ક્રિએટ થાય. ફોર એક્ઝામ્પલ કીમોથેરાપીની મેડિકેશન છે, હાઇપરટોનિક સોલ્યુશન છે. સો એની લીધે થ્રોમ્બસ ફોર્મેશન થવાના ચાન્સ છે. ફોલોઈંગ સર્જરી
particularly orthopedic and abdominal surgery. After surgery જે થ્રોમ્બસ જો મૂવમેન્ટ નહીં થાય ઓર થ્રોમ્બસ ફોર્મેશન થવાના આફ્ટર સર્જરી વાળા ક્લાયન્ટ્સમાં બી રિસ્ક ઇન્ક્રીઝ થઈ જશે કોઝ ફોલોઈંગ સર્જરી પર્ટિક્યુલરલી જે ઓર્થોપેડિક સર્જરી હોય છે કે જ્યાં જે બોડી પાર્ટ્સ હશે એ આફ્ટર સર્જરી એટલા જલ્દીથી આપણે મૂવ નથી કરતા તો એના લીધે જે છે વેનસ સ્ટેસિસ થવાના ચાન્સીસ છે ઓર એબડોમિનલ સર્જરી છે એ ક્લાયન્ટ જે છે એબડોમિનલ ઇન્સિઝન હશે તો એટલો જલ્દી જે છે મૂવ નહીં થાય ટર્ન થવામાં એમને પેઇન થશે બી આફ્ટર સર્જરી વેનસ સ્ટેસિસ થવાના ચાન્સીસ છે ઇમોબિલિટી થશે એના લીધે રિસ્ક જે છે ઇન્ક્રીઝ થઈ જશે પ્રેગ્નન્સી જે છે એમાં વેરિકોઝ વેઇનના રિસ્ક ઇન્ક્રીઝ થાય છે એટલા માટે થ્રોમ્બસ ફોર્મેશન થવાના રિસ્ક પણ ઇન્ક્રીઝ થશે અલ્સરેટિવ કોલાઇટિસ યુઝ ઓફ ઓરલ કોન્ટ્રાસેપ્ટિવ્સ જે છે તો એના જે કોમ્પ્લિકેશન્સ છે તો કોમ્પ્લિકેશન્સની અંદર આવે છે કે થ્રોમ્બસ ફોર્મેશન થવાના ચાન્સીસ હોય છે ઓરલ કોન્ટ્રાસેપ્ટિવ્સ જે છે એના લીધે સર્ટેન મેલિગ્નન્સીસ કેટલાક મેલિગ્નન્ટ કન્ડિશન્સ હોય છે ઓર ટ્યુમર્સ હોય કે જેના લીધે થ્રોમ્બસ ફોર્મેશન થાય fractures or other injuries of the pelvis or lower extremity. ફ્રેક્ચર હોય કે ફ્રેક્ચર જે છે ફ્રેક્ચર જે છે એનાથી ઇન્ફેક્શન થયું ઓર ફેટ એમ્બોલિઝમ થયું એના લીધે થ્રોમ્બસ ફોર્મેશન થવાના ચાન્સીસ છે ફ્રેક્ચરના કોમ્પ્લિકેશન્સ જે છે પ્લસ અધર ઇન્જુરીઝ હોય ઓર ઓફ પેલ્વિક્સ જે છે એમાં લોઅર એક્સ્ટ્રીમિટીઝની અંદર કોઈ ઇન્જરી થઈ હોય તો થ્રોમ્બસ ફોર્મેશન થઈ શકે છે નાઉ નેક્સ્ટ જે છે સેકન્ડ જેટલા બી વાસ્ક્યુલર ડિસઓર્ડર્સ છે એમાં સેકન્ડ ઇઝ ફ્લેબાઇટિસ ફ્લેબાઇટિસ હશે એનું ડેફિનેશન તો છે આગળ જોઈ લીધી કે જે વેન્સ જે છે એમાં ઇન્ફ્લામેશન પ્રેઝન્ટ હશે બીકોઝ ઓફ ઇન્વેઝિવ પ્રોસિજર સો અસેસમેન્ટ ફાઇન્ડિંગ્સ હશે જે રેડ વોર્મ એરિયા જે છે પ્રેઝન્ટ હશે રેડ વોર્મ એરિયા રેડિએટિંગ અપ ધ વેન એન્ડ એક્સ્ટ્રીમિટી ફોર એક્ઝામ્પલ કે આઈવી કેન્યુલા ઇન્સર્શન કરેલી છે એન્ડ ઇફ આઈવી કેન્યુલા જે છે એના ઇન્સર્શનના લીધે જે ફ્લેબાઇટિસ જે છે પ્રેઝન્ટ છે તો એ જે એરિયા જે છે એ જે એરિયાની અંદર જે છે રેડનેસ જે છે પ્રેઝન્ટ હશે એરિયા જે છે તમે ટચ કરશો તો વોર્મ ફીલ થશે એન્ડ જે વોર્મ એરિયા જે છે એનું રેડિએશન જે છે એ વેન્સની અંદર એક્સ્ટ્રીમિટીઝની અંદર પ્રેઝન્ટ હશે પેઇન એન્ડ સ્વેલિંગ જે છે પણ ફ્લેબાઇટિસમાં પ્રેઝન્ટ હશે બીકોઝ ઇન્ફ્લામેશન જે છે ક્લાયન્ટમાં થશે વેન્સ જે છે એની ઇન્ફ્લેમ થશે એન્ડ પેઇન જે છે એ પણ ક્રિએટ થશે interventions for phlebitis apply warm moist socks as prescribed to dilate the vein and promote circulation assess temperature of sock before applying the warm moist socks જે છે એ અપ્લાય કરવામાં આવે છે કે જે વેઇન જે છે ને ડાયલેટ કરવા માટે બીકોઝ ઇન્ફ્લામેશનના લીધે વેઇન જે છે એમાં ઓબ્સ્ટ્રક્શન ક્રિએટ થશે જે ઓપનિંગ જે છે એનો જે ડાયામીટર જે છે સ્મોલ થઈ જશે તો ડાયલેશન માટે વોર્મ મોઇસ્ટ સોક્સ જે અપ્લાય કરવામાં આવે કે જેની સર્ક્યુલેશન પ્રમોટ થાય assess for signs of complications such as tissue necrosis, infection or pulmonary embolus. કોમ્પ્લિકેશન જે છે એની સાઇન્સ જે છે એના માટે બી અસેસ કરો એમાં જે છે કે ટિશ્યુ નેક્રોસિસ થવાના ચાન્સીસ છે બીકોઝ ઓફ ફ્લેબાઇટિસ ઇન્ફેક્શન થવાના ચાન્સીસ છે એન્ડ જો એમ્બોલાઈ ફોર્મેશન થશે તો એમ્બોલિઝમ જે છે થશે એન્ડ એમ્બોલાઈ જે છે એટલે થ્રોમ્બસ ફોર્મેશન થયા પછી જે થ્રોમ્બાઈ જે છે એ આખા બોડી અંદર સર્ક્યુલેટ થયા કરે એન્ડ પલ્મોનરી સિસ્ટમમાં એન્ટર થયું તો પલ્મોનરી એમ્બોલસ થવાના ચાન્સીસ છે ક્લાયન્ટને નેક્સ્ટ કન્ડિશન ઇઝ ડીપ વેઇન થ્રોમ્બોફ્લેબાઇટિસ અસેસમેન્ટ ફાઇન્ડિંગ્સ કયા કયા સાઇન એન્ડ સિમ્ટમ્સ હશે તો કાફ ઓર ગ્રોઇન ટેન્ડરનેસ ઓર પેઇન વિથ ઓર વિધાઉટ સ્વેલિંગ જે કાફ મસલ્સ જે છે એન્ડ ગ્રોઇન એરિયા જે છે ત્યાં પેઇન એન્ડ ટેન્ડરનેસ જે છે પ્રેઝન્ટ હશે મે બી વિથ સ્વેલિંગ ઓર વિધાઉટ સ્વેલિંગ જે છે એ તમને પ્રેઝન્ટ જોવા મળશે કાફ મસલ્સ કે જે લેગ્સ જે છે એમાં પ્રેઝન્ટ હોય છે એન્ડ ગ્રોઇન રિજન ત્યાં પેઇન જે છે ફીલ થશે positive hormone sign may be noted. However, false positive results are common. So this is not a reliable assessment measure. હોર્મોન સાઇન જે છે આપણે ચેક કરતા હોઈએ છીએ કે ક્લાયન્ટ જે છે એમના લીગ્સ જે છે એને જે છે સ્ટ્રેટ જે લોઅર એક્સ્ટ્રીમિટી જે છે એને સ્ટ્રેટ રાખવા માટે કહેવાનું એન્ડ ડોર્સિફ્લેક્શન જે છે લેગ્સનું કરીએ એન્ડ લેગ જે છે મૂવ કરવાનું ટ્રાય કરશું તો પેઇન જે છે ક્લાયન્ટને ફીલ થાય ઇટ મીન્સ કે પોઝિટિવ હોર્મોન સાઇન પ્રેઝન્ટ છે
which indicates કે deep vein thrombophlebitis જે છે પ્રેઝન્ટ હોઈ શકે છે. બટ અસેસમેન્ટ માટે જે છે રિલાયબલ મેઝર નથી. હુમેન સાઇન જે છે એ બી ફોલ્સ પોઝિટિવ રિઝલ્ટ જે છે જોવા મળે ક્લાયન્ટમાં. વોર્મ સ્કિન દેટ ઇઝ ટેન્ડર ટુ ટચ. જો ડીપ વેઇન થ્રોમ્બોફ્લેબાઇટિસ હશે તો એરિયા જે છે ત્યાં સ્કિન જે છે વોર્મ થઈ જશે એન્ડ જ્યારે તમે ટચ કરો તો ટેન્ડર ફીલ થશે. ઇન્ટરવેન્શન્સ: provide bed rest if prescribed, elevate the affected extremity above the level of heart as prescribed. Deep vein thrombophlebitis present છે સો ક્લાયન્ટ જે છે એમને બેડ રેસ્ટ છે એઝ પર ધ પ્રિસ્ક્રિપ્શન પ્રોવાઈડ કરવામાં આવે એન્ડ જે બી એક્સ્ટ્રીમિટી જે છે કે જે અફેક્ટેડ એક્સ્ટ્રીમિટી જે છે એને એલિવેટ કરવામાં આવે અબોવ ધ હાર્ટ લેવલ. હાર્ટ જે છે જે લેવલ પર છે એનાથી ઊંચું જે છે એમનો પગ કે જે બી એક્સ્ટ્રીમિટી જે છે એને રાખવામાં આવશે. સો એલિવેટ ધ અફેક્ટેડ એક્સ્ટ્રીમિટી અબોવ ધ લેવલ ઓફ હાર્ટ એઝ પ્રિસ્ક્રાઇબ. અવોઇડ યુઝિંગ ધ knee gads or pillow under the knees. નીઝ જે છે પર્ટિક્યુલરલી આપણે નીની નીચે જે છે પીલો મૂકતા હોય છે ઓર ડી ગેસ જે છે પ્લેસ કરતા હોય છે તો એનો યુઝ નહીં કરવાનું. ડુ નોટ મસાજ ધ એક્સ્ટ્રીમિટી. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. જો થ્રોમ્બોફ્લેબાઇટિસ પ્રેઝન્ટ હોય એન્ડ રેડનેસ છે સ્વેલિંગ જે છે એવું ફીલ થાય તો સમટાઈમ્સ આપણે શું કરીએ છીએ કે એ જે એરિયા જે છે એને મસાજ પ્રોવાઈડ કરીએ કે કદાચ પેઇન જે છે રિલીવ થઈ જાય ઓર સ્વેલિંગ જે છે એ રિડ્યુસ થઈ જાય. But in deep vein thrombophlebitis, do not massage the extremity. Provide thigh high or knee high anti-embolism stockings as prescribed to reduce venous stasis and assist in the venous return of blood to the heart. Teach how to apply and remove stockings. Stockings જે છે વેર કરવાના હોય છે તો ક્લાયન્ટ જે છે એમને તમે સ્ટોકિંગ્સ પ્રોવાઈડ કરી શકો છો. થાઈ હાઈ મીન્સ કે થાઈ સુધીના સ્ટોકિંગ્સ હોય ઓર ની હાઈ નીઝ જે છે એટલા સુધીના સ્ટોકિંગ્સ જે છે એ પ્રેઝન્ટ હોય. એન્ટી એમ્બોલિઝમ સ્ટોકિંગ્સ છે બિકોઝ વેનસ સ્ટેસિસ જે છે એને રિડ્યુસ કરવા માટે. આગળ જે છે જોયું કે વેનસ સ્ટેસિસ જે છે એના લીધે જે થ્રોમ્બસ ફોર્મેશન થાય છે તો થ્રોમ્બસ ફોર્મેશન ના થાય એટલા માટે પ્રિવેન્શન માટે સ્ટોકિંગ્સ જે છે એનો યુઝ કરીએ છીએ. સો ક્લાયન્ટ જે છે એમને પ્રોવાઈડ કરો સ્ટોકિંગ્સ જે છે એન્ડ ક્લાયન્ટ જે છે એમને શીખવાડી શકો છો કે કઈ રીતે સ્ટોકિંગ સેશન અપ્લાય કરવાના અને કઈ રીતે રિમૂવ કરવાના. Administer intermittent or continuous warm moist compresses as prescribed. As per the prescription, continuously if warm compression provide કરવાનું કયું હોય તો continuously provide કરી શકો or intermittent as per the prescription provide કરો compressions. Palpate the site gently. Monitor for warmth and edema. જે સાઇટ જે છે એને જેન્ટલી પ્રેસ કરીને પાલ્પેટ કરીને ચેક કરો કે વોર્મથ જે છે ફીલ થાય છે કે નહીં ઓર એડીમાં પ્રેઝન્ટ છે કે નહીં. મેઝર એન્ડ રેકોર્ડ ધ સર્કમફરન્સ ઓફ ધ થાઇઝ એન્ડ કાલ્વ્સ. જે કાફ મસલ્સ છે સો જે કાલ્વ્સ છે એની સર્કમફરન્સ ચેક કરવામાં આવે જેમ આપણે હેડ સર્કમફરન્સ ચેક કરીએ છીએ સેમ એવું થાઇઝ જે છે એનું જે સર્કમફરન્સ ચેક કરવામાં આવે એન્ડ જે કાફ મસલ્સ જે છે કાલ્વ્સ જે છે એને પણ ચેક કરવામાં આવે એના જે સર્કમફરન્સ ચેક કરીને એને રેકોર્ડ કરવામાં આવે બિકોઝ એના બેઝ પરથી તમે આઈડેન્ટિફાઈ કરી શકો કે સ્વેલિંગ કેટલું છે ઇન્ફ્લેમેશન કેટલું થયું છે. સો એટલા માટે મોનિટરિંગ છે એમાં સર્કમફરન્સ છે મેઝર કરવામાં આવે અને રેકોર્ડ કરવામાં આવે. મોનિટર ફોર શોર્ટનેસ ઓફ બ્રીથ એન્ડ ચેસ્ટ પેન વિચ કેન ઇન્ડિકેટ પલ્મોનરી એમ્બોલાઈ. મે બી થ્રોમ્બસ ફોર્મેશન થયું એન્ડ એમ્બોલિઝમ જે છે થશે તો એમ્બોલાઈ જે છે એ સર્ક્યુલેટ થઈને પલ્મોનરી સિસ્ટમમાં એન્ટર થઈ ગયું સો એના લીધે જે છે પલ્મોનરી એમ્બોલાઈ થશે. એની સાયન્સ જે છે એના માટે ક્લાયન્ટને મોનિટર કરવામાં આવે. ઇફ શોર્ટનેસ ઓફ બ્રીથ પ્રેઝન્ટ છે ઓર ચેસ્ટ પેન પ્રેઝન્ટ છે તો ઇન્ડિકેટ કરે છે કે પલ્મોનરી એમ્બોલાઈ પ્રેઝન્ટ છે ક્લાયન્ટમાં. Administer thrombolytic therapy, tissue plasminogen activator, if prescribed, which must be initiated within 5 days after the onset of symptoms. થ્રોમ્બોલાઇટિક થેરાપી જે પ્રોવાઈડ કરવામાં આવે જેમાં ટીશ્યુ પ્લાઝમિનોજન એક્યુબેટર જે છે પ્રોવાઈડ કરવામાં આવે એઝ પર ધ પ્રિસ્ક્રિપ્શન. જ્યારે સિમ્ટમ્સ જે છે જે સ્ટાર્ટ થયા આફ્ટર ઓનસેટ ઓફ સિમ્ટમ્સ વિધિન 5 ડેઝની અંદર થેરાપી જે છે ઇનિશિએટ કરવામાં આવશે. એડમિનિસ્ટર હિપેરિન થેરાપી એઝ પ્રિસ્ક્રાઇબ ટુ પ્રિવેન્ટ એનલાર્જમેન્ટ ઓફ ધ એક્ઝિસ્ટિંગ ક્લોટ એન્ડ પ્રિવેન્ટ ધ ફોર્મેશન ઓફ ન્યૂ ક્લોટ્સ. હિપેરિન થેરાપી હિપેરિન જે છે એન્ટીકોએગ્યુલન્ટ મેડિકેશન છે સો હિપેરિન થેરાપી એડમિનિસ્ટ્રેશન કરવામાં આવે એઝ પર ધ પ્રિસ્ક્રિપ્શન.
which will prevent enlargement of existing clot. જે clot formation already present છે એને જે છે enlarge થવામાં પ્રિવેન્શન કરશે ઓર જે ન્યૂ ક્લોટ્સ છે એના ફોર્મ થવા માટે બી પ્રિવેન્શન માટે હિપેરિન થેરાપી પ્રોવાઈડ કરવામાં આવે. Monitor activated partial thromboplastin time during heparin therapy. જે એક્ટિવેટેડ પાર્શિયલ થ્રોમ્બિન ટાઈમ કેટલો છે એ ચેક કરવામાં આવે ડ્યુરિંગ હિપેરિન થેરાપી, બીકોઝ એન્ટીકોએગ્યુલન્ટ મેડિકેશન પ્રોવાઈડ કરીએ છીએ. સો કોએગ્યુલેશન માટેના જેટલા બી ટેસ્ટ જે છે પરફોર્મ કરવામાં આવે. એડમિનિસ્ટર વારફેરિન એઝ પ્રિસ્ક્રાઇબ ફોલોઈંગ હિપેરિન થેરાપી. When the symptoms of deep vein thrombophlebitis have resolved, જ્યારે ડીપ વેન થ્રોમ્બોફ્લેબાઇટિસના સિમ્ટમ્સ રિઝોલ્વ થઈ ગયા, દેન આફ્ટર હિપેરિન થેરાપી જે છે એના પછી વારફેરિન થેરાપી જે છે પ્રોવાઈડ કરવામાં આવશે. મોનિટર પ્રોથ્રોમ્બિન ટાઈમ એન્ડ ઇન્ટરનેશનલ normalized ratio during warfarin therapy. Now remember this કે જ્યારે બી હિપેરિન થેરાપી જે છે પ્રોવાઈડ કરતા હોઈએ છીએ ત્યારે આપણે એબીડીટી જે છે ચેક કરીએ છીએ, એક્ટિવેટેડ પાર્શિયલ થ્રોમ્બોપ્લાસ્ટિન ટાઈમ, એન્ડ whenever we are giving warfarin at that time always monitor prothrombin time and INR જે છે એ ચેક કરવામાં આવશે. So during heparin therapy monitor for activated partial thromboplastin time APTT, and during warfarin therapy monitor for prothrombin time and international normalized ratio. Monitor for the adverse effects associated with anticoagulant therapy. એન્ટીકોએગ્યુલેશન થેરાપી પ્રોવાઈડ કરે છે તો એના લીધે જે બી એડવર્સ ઇફેક્ટ્સ છે એના માટે ક્લાયન્ટને મોનિટર કરવાના. Instructions for the client with deep vein thrombophlebitis. જે deep vein thrombophlebitis જે છે ક્લાયન્ટમાં પ્રેઝન્ટ હોય તો એવા ક્લાયન્ટ્સમાં કયા કયા ઇન્સ્ટ્રક્શન્સ પ્રોવાઈડ કરવામાં આવશે. First is instruct the client concerning the hazard of anticoagulation therapy. ક્લાયન્ટ જે છે એમની ઇન્સ્ટ્રક્શન્સ પ્રોવાઈડ કરો, બીકોઝ એન્ટીકોએગ્યુલેશન થેરાપી પ્રોવાઈડ કરી રહ્યા છે તો એના લીધે જે બી હેઝાર્ડ્સ જે છે એ થવાના ચાન્સીસ છે કે એન્ટીકોએગ્યુલેશન થેરાપી છે મે બી કોઈ સ્મોલ ઇન્જુરી થઈ તો એને બ્લીડિંગ જે છે કન્ટિન્યુઅસલી ચાલુ રહેશે બીકોઝ ઓફ એન્ટીકોએગ્યુલન્ટ ઇફેક્ટ ઓફ મેડિકેશન. સો એ જેટલા બી હેઝાર્ડ્સ છે એના રિગાર્ડિંગ ઇન્સ્ટ્રક્શન્સ આપો. રેકોગ્નાઇઝ ધ સાઇન્સ એન્ડ સિમ્ટમ્સ ઓફ બ્લીડિંગ. ક્લાયન્ટ જે છે એમને ઇન્સ્ટ્રક્શન્સ આપો કે એ રેકોગ્નાઇઝ કરે જેટલા બી સાઇન એન્ડ સિમ્ટમ્સ છે બ્લીડિંગ જે છે એના. અવોઇડ પ્રોલોંગ સિટિંગ ઓર સ્ટેન્ડિંગ, કોન્સ્ટ્રિક્ટિવ ક્લોથિંગ ઓર ક્લોસિંગ ધ લેગ્સ વેન સીટેડ. લોંગ ટાઈમ સુધી સિટિંગ પોઝિશનમાં નહીં રહેવાનું ઓર લોંગ ટાઈમ સુધી સ્ટેન્ડિંગ પોઝિશનમાં નહીં રહેવાનું. કોન્સ્ટ્રિક્ટિવ ક્લોથિંગ્સ હોય એને વેર નહીં કરવાના. એન્ડ અવોઇડ ક્રોસિંગ લેગ્સ વેન સીટેડ. Elevate the legs for 10 to 20 minutes every few hours each day. જે ક્લાયન્ટ જે છે એમને ઇન્સ્ટ્રક્શન્સ આપો જે લેગ જે છે એને એલિવેટ કરે ફોર 10 to 20 minutes every few hours each day. Plan a progressive walking program. Inspect the leg for edema and measure the circumference of legs. ક્લાયન્ટ જે છે એમને ઇન્સ્ટ્રક્શન્સ આપો કે જે લેગ જે છે એને ઇન્સ્પેક્ટ કરે, એડિમા પ્રેઝન્ટ છે કે નહીં એ ચેક કરવા માટે. એન્ડ જે સર્કમફરન્સ છે લેગ્સમાં કે જે કાફ મસલ્સ જ્યાં પ્રેઝન્ટ હોય છે જેને આપણે કાલ્વ્સ કહીએ છીએ, એન્ડ જે થાઇઝ છે એનું સર્કમફરન્સ જે છે એ મેઝર કરે. Wear anti-embolism stockings as prescribed. Avoid smoking. Avoid any medications unless prescribed by the PHCP or cardiologist. જે PHCP જે છે કાર્ડિયોલોજીસ્ટ જે છે એમણે પ્રિસ્ક્રાઇબ કરેલી છે એટલી જ મેડિકેશન લેવાની. અધરવાઇઝ જેટલી બી ઓવર ધ કાઉન્ટર મેડિકેશન્સ લેતા હોય તો એને અવોઇડ કરવાની. Instruct the client concerning the importance of follow-up PHCP visits and laboratory studies. ક્લાયન્ટ જે છે એમને ઇન્સ્ટ્રક્શન્સ પ્રોવાઈડ કરો કે ફોલોઅપ જે છે ઇમ્પોર્ટન્ટ છે, PHCP વિઝિટ જે છે ઇમ્પોર્ટન્ટ છે, એન્ડ લેબોરેટરી સ્ટડીઝ જે છે લેબ રિપોર્ટ્સ જે છે કરાવવા બી ઇમ્પોર્ટન્ટ છે. Obtain and wear a medical alert bracelet. Instruct the client to obtain bracelet and wear the bracelet. Okay. 2 minutes નો જે છે બ્રેક લઈ લઈએ, then after continue કરીએ. Take break for 2 minutes. Okay, so next condition is venous insufficiency. So venous insufficiency જે છે generally prolonged time થી venous hypertension હોય. The veins જે છે properly જે છે હવે stretch dilate નહીં થઈ શકે
So venous insufficiency results from prolonged venous hypertension, which stretches the veins and damages the valves. જે veins છે એમાં valves હોય છે, જે venous return આવે છે તો valves જે છે એમાં helpful થાય છે. Now long time થી venous hypertension હોય, it means કે hypertension જે છે એનો normal meaning થાય કે જે પ્રેશર જે છે જે બી આર્ટરીઝ અને વેઇન્સ જે છે એના વોલ્સની ઉપર બ્લડ ક્રિએટ કરે છે એને આપણે બ્લડ પ્રેશર કહીએ છીએ. હાઇપરટેન્શન મીન્સ કે એ બ્લડ પ્રેશર જે છે ઇન્ક્રીઝ થઈ જાય. સો વેનસ ઇન્સફિશિયન્સી જે છે કેમ ક્રિએટ થશે? સો બીકોઝ કે લોંગ ટાઈમથી જે વેઇન્સ જે છે એની વોલ્સ પર વધારે જ પ્રેશર જે છે ક્રિએટ થઈ રહ્યું છે. સો બીકોઝ ઓફ પ્રોલોંગ વિનસ હાઇપરટેન્શન જે વેઇન્સ જે છે એ સ્ટ્રેચ થઈ જશે એન્ડ જે વાલ્વ જે છે એમાં ડેમેજ થશે. સો એના લીધે વેનસ ઇન્સફિશિયન્સી જે છે જોવા મળશે. The resultant edema and venous stasis cause venous stasis, ulcers, swelling and cellulitis. So edema જે છે and venous stasis જે છે એના લીધે venous stasis ulcer થશે. એટલે કે જે venous stasis જે છે એના લીધે ulcer formation થશે અને edema જે છે એના લીધે swelling and cellulitis જે છે present થશે. Now treatment focuses on decreasing edema and promoting venous return from the affected extremity. Means કે જે ટ્રીટમેન્ટ જે છે એનો મેઇન એમ એ હશે કે જે એડિમા પ્રેઝન્ટ છે એને રિડ્યુસ કરવાનો, એડિમા જે છે ડિક્રીઝ કરવાનો, પ્લસ જે વેનસ રિટર્ન જે છે વેનસ સ્ટેસિસ પ્રેઝન્ટ છે, ઇટ મીન્સ કે બ્લડ જે છે જે વેનસ રિટર્ન થવું જોઈએ, ડિઓક્સિનેટેડ બ્લડ જે છે એ જે એક્સ્ટ્રીમિટીઝ જે છે એમાંથી સર્ક્યુલેટ થઈને આગળ જવું જોઈએ, એ આગળ પાસ ઓન નહીં થતું વેનસ સ્ટેસિસ જે છે એમાં. સો એટલા માટે ટ્રીટમેન્ટ જે છે ફોકસ એ હશે કે જે વેનસ રિટર્ન જે છે એને પ્રમોટ કરવાનો. Treatment for venous stasis ulcer focuses on healing the ulcer and preventing stasis and ulcer recurrence. ટ્રીટમેન્ટ જે છે જે વેનસ સ્ટેસિસ અલ્સર જે છે એના માટેનું ફોકસ એ હશે ટ્રીટમેન્ટમાં કે અલ્સર જે છે એને હીલ કરવાનું કમ્પ્લીટલી એન્ડ સ્ટેસિસ જે છે એને પ્રિવેન્ટ કરવાનું, અલ્સર ફોર્મેશન ફરીથી ના થાય એનું પ્રિવેન્શન જે છે એ બી ટ્રીટમેન્ટમાં ઇન્ક્લુડ કરવામાં આવશે. અસેસમેન્ટ ફાઇન્ડિંગ્સ, stasis dermatitis or brown discoloration among the ankles and lower calf. જે વેનસ સ્ટેસિસ હશે વેનસ ઇન્સફિશિયન્સીના લીધે તો એના લીધે છે સ્ટેસિસ ડર્મેટાઇટિસ થશે, એટલે જે એરિયા જે છે એની સ્કિન ડેમેજ થશે. બ્રાઉન ડિસ્કલરેશન જે છે પ્રેઝન્ટ હશે અલોંગ ધી એન્કલ્સ એન્ડ લોઅર કાફ. જે એન્કલ્સ જે છે એમાં એન્ડ જે લોઅર કાફ મસલ્સ જે છે ત્યાં તમને બ્રાઉન ડિસ્કલરેશન જોવા મળશે. એડીમા, ulcer formation, edges are uneven, ulcer bed is pink and granulation is present, usually located on the lateral malleolus. The lateral malleolus જે છે સો એ જે પ્લેસ જે છે ત્યાં અલ્સર ફોર્મેશન યુઝ્યુઅલી જોવા મળશે. અલ્સર જે છે એના એજીસ જે છે અનઇવન હશે, પ્લસ અલ્સર બેડ ઇટ મીન્સ કે અલ્સરનો કલર જે છે તમને ડીપમાં જે છે પિંક દેખાશે એન્ડ ગ્રેન્યુલેશન જે છે પ્રેઝન્ટ હશે. ઇન્ટરવેન્શન્સ for venous insufficiency, leg elevation is usually prescribed to assist with the return of blood to the heart. Now, જે extremity જે છે એમાં venous return નથી થતું, it means કે extremity માંથી blood જે છે એ આગળ circulate નથી થતું. So for venous insufficiency, leg elevation is usually prescribed. leg જે છે એને તમે elevate કરો જેનાથી easily જે છે blood return જે છે heart સુધી જઈ શકે. Instructions in જેટલા બી ઇન્ટરવેન્શન જે છે એમાં ઇન્સ્ટ્રક્શન્સમાં ક્લાયન્ટ જે છે એમને ઇન્સ્ટ્રક્શન્સ આપો કે ઇલાસ્ટિક ઓર કમ્પ્રેશન સ્ટોકિંગ જે છે વેર કરે. Instruct the client to wear elastic or compression stockings during the day and evening if prescribed. Instruct the client to put on an elastic stockings on awakening. Before getting out of bed, stockings may be necessary for the remainder of client's life. Instruct the client to avoid prolonged sitting or standing, constrictive clothing, and crossing the legs when seated. Now instruct the client to elevate the leg above the level of heart for 10 to 20 minutes every few hours each day. Same જે client instructions આગળ જોયા હતા એ જ રીતે instructions provide કરવાના. Stocking wear કરવાના. જે constrictive clothes જે છે એને wear નહીં કરવાના. Avoid કરો wearing constrictive clothing. Cross legging should be avoided. And જે બી legs જે છે એને elevate કરવાના, જે heart level જે છે એના કરતા થોડું લેવલ જે છે એ અપ રાખવાનું 10 to 20 minutes for few hours each day.
instruct the client in the use of an intermittent sequential pneumatic compression system if prescribed, used twice daily for 1 hour in the morning and evening. જે સિક્વન્શિયલ કમ્પ્રેશન ડિવાઇસ છે એનો યુઝ કરવામાં આવે. સો ક્લાયન્ટને ઇન્સ્ટ્રક્શન્સ પ્રોવાઈડ કરો કે કઈ રીતે ઇન્ટરમિટન્ટ સિક્વન્શિયલ ન્યુમેટિક કમ્પ્રેશન સિસ્ટમ યુઝ કરવાની એઝ પર ધ પ્રિસ્ક્રિપ્શન. જે યુઝ છે એનો જનરલી ટ્વાઇસ ડેલી કરવામાં આવે for 1 hour in morning and 1 hour in evening. Advise client with an open ulcer to apply compression system over the dressing. If ulcer present છે તો ઓપન અલ્સર વાળા ક્લાયન્ટ છે એમાં અલ્સર જે છે એના પર ડ્રેસિંગ જે છે પરફોર્મ કરવામાં આવે એન્ડ ડ્રેસિંગ જે છે અપ્લાય કર્યા પછી કમ્પ્રેશન સિસ્ટમ જે છે એ ત્યાં પ્લેસ કરવાની. વુન્ડ કેર, જે વુન્ડ પ્રેઝન્ટ હોય છે તો વુન્ડ જે છે એની કઈ રીતે કેર કરવાની. Provide care to the wound as prescribed. Assess client's ability to care for wound and initiate home care resources as necessary. ક્લાયન્ટ જે છે એની એબિલિટી ચેક કરો કે વુન્ડ કેર જે છે પરફોર્મ કરી શકે છે નહીં એન્ડ હોમ કેર જે છે એના બેઝિસ પર કયા કયા રિસોર્સિસ જે છે અવેલેબલ છે એને ઇનિશિએટ કરવાના. ઇફ એન્ડ ઉના બુટ ડ્રેસિંગ constructed of gauze moistened with zinc oxide is prescribed. The PHCP will change it weekly. Now wound care જે છે એના માટે ડ્રેસિંગ જે છે એ પ્રિપેર કરવામાં આવે. ડ્રેસિંગ જે છે કન્સ્ટ્રક્ટ કરવામાં આવશે જેમાં ગોઝ હોય છે એની અંદર ઝિંક ઓક્સાઇડ જે છે એ પ્રેઝન્ટ હોય જેને ઉના બૂટ કહેવાય. ઇફ પ્રિસ્ક્રાઇબ કર્યું હોય તો એ ચેક કરો એન્ડ PHCP જે છે એને વીકલી ચેન્જ કરશે. The wound is cleansed with normal saline before application of the Unna wood. Povidone and hydrogen peroxide are not used because they destroy granulation tissue. The wound જે છે એનું ક્લિનિંગ નોર્મલ સલાઇન જે છે એના થ્રુ જે છે પરફોર્મ કરવામાં આવશે. ક્લિનિંગ જે છે એ નોર્મલ સલાઇનનો યુઝ કરીને કરવામાં આવે એન્ડ ધેન આફ્ટર જે વુડ જે છે અપ્લાય કરવામાં આવશે. પોવિડોન આયોડિન એન્ડ હાઇડ્રોજન પેરોક્સાઇડ જે યુઝ નથી કરતા બીકોઝ જે ગ્રેન્યુલેશન ટિશ્યુઝ હોય છે જે ફોર્મ થયા છે એને ડિસ્ટ્રોય કરી દેશે. The Unna wood is covered with an elastic wrap that hardens to promote venous return and prevent stasis. Monitor for signs of arterial occlusion from the Unna wood that may be too tight. જો ટાઇટલી જે છે અપ્લાય કરવામાં આવશે ડ્રેસિંગ તો એના લીધે આર્ટિરિયલ ઓક્લુઝન થવાના ચાન્સીસ છે. સો એની સાયન્સ માટે મોનિટર કરો ક્લાયન્ટને. કીપ ટેપ ઓફ ક્લાયન્ટ સ્કિન, જે ટેપ જે છે એની ક્લાયન્ટના સ્કિન જે છે એની સાથે અટેચ નહીં થવા દેવાની. ઓક્લુઝિવ ડ્રેસિંગ સચ એઝ polyethylene film or hydrocolloid dressing may be used to cover the ulcer. જે અલ્સર જે છે એના માટે ઓક્લુઝિવ ડ્રેસિંગ જે છે મે બી અપ્લાય કરવામાં આવે. ફોર એક્ઝામ્પલ કે પોલીઇથિલિન ફિલ્મ જે છે અપ્લાય કરે ઓર હાઇડ્રોકોલોઇડ ડ્રેસિંગ હોય છે અપ્લાય કરવામાં આવે. Medications for treatment, apply topical agents to the wound as prescribed to debride the ulcer, eliminate necrotic tissue and promote healing. મેડિકેશન જે છે એમાં ટોપિકલ એજન્ટ્સનો યુઝ કરવામાં આવશે કે જે વુન્ડ ક્રિએટ થયું છે, અલ્સર ફોર્મેશન થયું છે એમાં જે અલ્સર ફોર્મેશન થયું છે એને નેક્રોટિક ટિશ્યુ જે છે એમાંથી એલિમિનેટ કરવા માટે હિલિંગને પ્રમોટ કરવા માટે ટોપિકલ એજન્ટ્સ યુઝ કરવામાં આવે. વેન અપ્લાઇંગ ટોપિકલ debriding agents, apply an oil-based agents such as petroleum jelly on surrounding skin to protect healthy tissue. wound જે છે જ્યાં ફોર્મેશન થયું છે wound જે છે એની સરાઉન્ડિંગ જે એરિયા જે છે ત્યાં જ્યારે ડ્રેસિંગ જે છે આપણે અપ્લાય કરતા હોઈએ તો એવી જે એરિયા જે છે એની આજુબાજુમાં ઓઇલ બેઝ એજન્ટ્સ જે છે અપ્લાય કરવાના. ફોર એક્ઝામ્પલ કે પેટ્રોલિયમ જેલી કે જે સરાઉન્ડિંગ ટિશ્યુઝ જે છે સ્કિન જે છે એને પ્રોટેક્શન મળે. એડમિનિસ્ટર્ડ એન્ટીબાયોટિક્સ એઝ પ્રિસ્ક્રાઇબ ઇફ ઇન્ફેક્શન ઓર સેલ્યુલાઇટિસ અકર્સ. ઇન્ફેક્શન પ્રેઝન્ટ હોય ઓર સેલ્યુલાઇટિસ હોય તો એના માટે એન્ટીબાયોટિક્સ જે છે એ પ્રોવાઈડ કરવામાં આવશે. નેક્સ્ટ કન્ડિશન જે છે જે વેનસ ડિસઓર્ડર્સ છે એમાં વેરિકોઝ વેઇન, distended protruding veins that appear darkened and tortuous. જે વેન્સ જે છે તમે ઇઝીલી જે છે એનું ડિસ્ટેન્શન જોઈ શકો છો. જે જનરલી વેરિકોઝ વેઇન જે છે એવા ક્લાયન્ટ્સમાં થાય કે જે કન્ટિન્યુઅસલી એક જ કન્ડિશનમાં હોય કે સ્ટેન્ડિંગ જે છે એક જ પોઝિશનમાં હોય એન્ડ એ પોઝિશનના લીધે વેઇન્સ જે છે એના પર પ્રેશર જે છે વધારે ક્રિએટ કરે એન્ડ વધારે પ્રેશર ક્રિએટ થવાના લીધે
વેન્સ જે છે એનું ડિસ્ટેન્શન જોવા મળશે. ડિસ્ટેન્ડેડ વેન્સ જ તમે ઇઝીલી ઓબ્ઝર્વ કરી શકો છો. જે વેન જે છે એનું પ્રોટ્રુઝન પ્રેઝન્ટ હશે, જનરલી જે ડાર્ક એન્ડ ટોરરસ વેન અપિયર થાય. Vein walls weaken and dilate and valves become incompetent because of continuously એક જ પોઝિશનમાં રહેવાના લીધે વેન્સ જે છે એની વોલ્સ વીક થઈ જશે. પ્રેશર જે છે એ કન્ટિન્યુઅસ વધારે પ્રેશરના લીધે વેનની વોલ્સ વીક થશે, ડાયલેટ થશે એન્ડ વાલ્વ્સ જે છે ઇન્કમ્પિટન્ટ જોવા મળશે. અસેસમેન્ટ ફાઇન્ડિંગ્સ: pain in the legs with dull aching after standing. After standing જશે પેઇન જશે ક્લાયન્ટના લેગ્સમાં પ્રેઝન્ટ હશે. ફિલિંગ ઓફ ફુલનેસ ઇન ધ લેગ્સ, એન્કલ એડિમા જશે પ્રેઝન્ટ હશે. Trendelenburg test. Trendelenburg test place client in the supine position with the legs elevated. Trendelenburg test જે પરફોર્મ કરવામાં આવે વેરિકોઝ વેઇન જે છે એના ક્લાયન્ટ્સમાં. સો જનરલી ક્લાયન્ટ જે છે એને સુપાઇન પોઝિશન પ્રોવાઈડ કરવામાં આવે અને લેગ્સ જે છે એમના એલિવેટ હશે. When client sits up, if varicosities are present, veins fill from the proximal end, veins normally fill from the distal end. જ્યારે ક્લાયન્ટ જે છે એ સિટઅપ થશે, સો એ વખતે જો ઇફ વેરિકોસાઇટિસ પ્રેઝન્ટ હશે, ઇટ મીન્સ કે વેરિકોઝ વેઇન પ્રેઝન્ટ હશે, તો વેઇન જે છે જનરલી એ ફીલ થવાનું ક્યારથી સ્ટાર્ટ થાય, તો નોર્મલ કન્ડિશનમાં જે ડિસ્ટલ એન્ડ હોય છે, ડિસ્ટલ એન્ડ જે છે એમાંથી વેન્સ જે છે ફિલઅપ થવાનું સ્ટાર્ટ થાય. બટ ઇન વેરિકોસાઇટિસ જે વેન્સ જે છે ફિલઅપ થવાનું સ્ટાર્ટ ક્યાંથી થશે? પ્રોક્સિમલ એન્ડ જે છે ત્યાંથી. સો ટ્રેન્ડલેનબર્ગ ટેસ્ટ જે છે કઈ રીતે પરફોર્મ કરવામાં આવે? ક્લાયન્ટ જે છે એમને સુપાઇન પોઝિશન આપવામાં આવે અને લેગ્સ જે છે એલિવેટ રાખવાના. વેન ક્લાયન્ટ સિટ્સ અપ, વેરિકોસાઇટિસ if present હશે, so vein fills from the proximal end, veins normally fill from the distal end. Distal end જે છે ત્યાંથી નોર્મલી જે છે વેન્સ જે છે ફિલઅપ થવાનું સ્ટાર્ટ થાય છે. સો આ રીતે ટ્રેન્ડલેનબર્ગ ટેસ્ટ પરફોર્મ કરી શકો છો. નવ ઇન્ટરવેન્શન્સ કયા લેવાના if varicose vein present હોય તો? Emphasize wearing anti-embolism stockings as prescribed. Instruct the client to elevate legs as much as possible. Legs જે છે એ એલિવેટ કરવા માટે ઇન્સ્ટ્રક્શન્સ આપો. એન્ટી એમ્બોલિઝમ સ્ટોકિંગ્સ જે છે વેર કરવા જે છે એના ઇન્સ્ટ્રક્શન્સ આપો. Instruct the client to avoid constrictive clothing and pressure on the legs. એવી કોઈ એક્ટિવિટી પરફોર્મ નહીં કરવાની કે જેનાથી લેગ્સ જે છે એના પર પ્રેશર જે છે વધારે ક્રિએટ થાય. ઓર જે કોન્સ્ટ્રિક્ટિવ ક્લોથિંગ જે છે એ વિયર નહીં કરવાના. Prepare client for sclerotherapy or vein stripping as prescribed. ઇન્ટરવેન્શન જે છે એમાં સ્ક્લેરોથેરાપી જે છે એના માટે ક્લાયન્ટને પ્રિપેર કરો ઓર વેઇન સ્ટ્રિપિંગ જે છે એના માટે પ્રિપેર કરી શકો. નવ સ્ક્લેરોથેરાપી જે છે શું છે? વોટ ઇઝ સ્ક્લેરોથેરાપી? In sclerotherapy, a solution is injected into the vein followed by the application of a pressure dressing. જે પ્રેશર ડ્રેસિંગ જે છે એની એપ્લિકેશન પછી જે સોલ્યુશન જે છે ઇન્જેક્ટ કરવામાં આવે વેન્સ જે છે એમાં. Incision and drainage of trapped blood in the sclerosed vein is performed 14 to 21 days after the injection, followed by the application of a pressure dressing for 12 to 18 hours. Now, જે સોલ્યુશન જે છે ઇન્જેક્ટ કરવામાં આવશે ફર્સ્ટલી વેઇન જે છે એમાં, એન્ડ ધેન આફ્ટર 14 to 21 days પછી જે ઇન્જેક્શન જે છે જે અપ્લાય એટલે એડમિનિસ્ટર કર્યું હતું એના પછી જે છે જે ડેમેજ વેઇન હશે, બીકોઝ જે વેઇન્સ જે છે એની વોલ વીક થઈ ગઈ હશે, ડાયલેશન થશે એન્ડ વેનસ સ્ટેસિસ થશે. ઇટ મીન્સ કે બ્લડ જે છે ત્યાંથી હવે મૂવ નથી થતું, એટલે બ્લડ જે છે એ ટ્રેપ થઈ ગયું છે. તો આફ્ટર ઇન્જેક્શન એડમિનિસ્ટ્રેશન 14 to 21 days પછી એ જે ઇન્સિઝન જે છે પરફોર્મ કરીને જે ટ્રેપ બ્લડ જે છે એને ડ્રેઇન કરીને છે એ વિડ્રો કરી લેવામાં આવે એન્ડ ધેન આફ્ટર પ્રેશર ડ્રેસિંગ જે છે ફોર 12 to 18 hours સુધી અપ્લાય કરવામાં આવશે. લેસર થેરાપી, lesser fiber is used to hit and close the main vessel contributing to the varicosity. Now, જે varicosity means કે varicose vein ક્રિએટ કરતું હોય છે એમાં જે બહુ મોટું કોન્ટ્રીબ્યુશન આપતી હોય એવી જે વેસલ જે છે મેઇન વેસલ એને લેસર જે છે એનો યુઝ કરીને હિટ કરીને ક્લોઝ કરી દેવામાં આવે. બીકોઝ લેસર જે છે એની જે ઇન્ટેન્સિટી જે છે બહુ વધારે હશે, એટલે તમે જો એટલો જે એરિયા જે છે ત્યાં તમે એને લેસર બીમ જે છે એને પાસ ઓન કરશો એટલે એ જે એરિયા જે છે એ ક્લોઝ થઈ જશે. એટલે મેઇન વેસલ જે છે કે જે કોન્ટ્રીબ્યુટ કરતી હતી વેરિકોસિટી જે છે એમાં એ ક્લોઝ થઈ જશે ત્યાં. વેઇન સ્ટ્રિપિંગ, વેરિકોઝ veins may be removed if they are larger than 4 mm in diameter
or if they are in clusters, other treatments are usually tried before vein stripping. Vein stripping means કે જે બી વેન્સ છે એને રિમૂવ કરી લેવામાં આવે. ઇફ જો એનો ડાયામીટર જે છે 4 mm કરતા વધી જાય, વેનની અંદર ડિસ્ટેન્શન થશે, એનો ડાયામીટર જે છે ઇન્ક્રીઝ થઈ જાય, જો 4 mm કરતા વધારે હોય, ઓર ક્લસ્ટર ફોર્મેશન થયું હોય, એટલે કે વેન્સ જે છે એનું આખું નેટવર્ક જે છે એમાં જ વેરિકોઝ વેન જે છે એ ક્રિએટ થયું હશે, તો એવી વેન્સ જે છે એને રિમૂવ કરી દેવામાં આવે. બટ બિફોર રિમૂવિંગ વેન્સ, બિફોર વેન સ્ટ્રિપિંગ, જે બીજી ટ્રીટમેન્ટ છે એ પહેલા યુઝ કરવામાં આવે. ઇફ એનાથી મેનેજ ના થાય, દેન આફ્ટર જે છે એ વેન સ્ટ્રિપિંગ જે છે પરફોર્મ કરવામાં આવશે. સો આજે જે છે એમાં કાર્ડિયોમાયોપેથી જે છે જો જેના એમાં ક્લાસિફિકેશન ઓર ટાઈપ્સ એન્ડ then sign and symptoms and treatments of each type. Then after vascular disorders, જેટલા બી વેસલ્સ છે એમાં કયા કયા ડિસઓર્ડર્સ પ્રેઝન્ટ હશે. સો વેનસ થ્રોમ્બોસિસ છે જો, then phlebitis, deep vein thrombophlebitis, venous insufficiency, varicose vein જે છે પ્રેઝન્ટ હોય છે. વેરિકોઝ વેન જે છે એ ઇમ્પોર્ટન્ટ કન્ડિશન છે. આર્ટેરિયલ ડિસઓર્ડર્સ છે ત્યાંથી જશે કાલે કન્ટિન્યુ કરશું. એની ડાઉટ, એની ક્વેશ્ચન? No. Okay, if કોઈ ડાઉટ, કોઈ ક્વેશ્ચન ના હોય તો you guys can leave now. Thank you. Thank you.